માત્ર 14,999માં કર્વડ એમોલેડ ડિસ્પ્લેવાળું મોડેલ. મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ લાવવાનું બ્લેઝ X 5G નવું મોડેલ. પ્રાઉડલી ઇન્ડિયન બ્રાન્ડ. અનબોક્સિંગ વિડીયો. આવા અવનવા વિડીયોઝ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. હર્ષ મોબાઈલ અમરેલી. પ્રીમિયમ ગ્લોસી બેક ડિઝાઇન સાથે સોનીના 64 મેગાપિક્સલ બેક કેમેરા અને ફ્રન્ટ 16 મેગાપિક્સલ કેમેરા સાથે ડાયમેન્સિટી 6300 પ્રોસેસર, 120 હર્ટ્ઝની ડિસ્પ્લે, ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર અને 5000 mAhની બેટરી સાથે 33 વોટનું ફાસ્ટ ચાર્જિંગ. લાવવાનું બ્લેઝ X 3 વેરિયન્ટમાં ઉપલબ્ધ છે. 4+4 8GB રેમવાળું વેરિયન્ટ 15,000, 6+6 12GB રેમ 128GB સ્ટોરેજ 16,000, 8+8 16GB રેમ 128GB સ્ટોરેજ 17,000. હર્ષ મોબાઈલ અમરેલી, જિલ્લા પંચાયત રોડ, દુકાન નંબર 19.